श्री कृष्ण वंदे जगत। केम छो मारा वाला मित्रों, मजामों ने? आप सौનું ફરી એકવાર આપણે ગીતા જ્ઞાન ગંગાના સંપૂર્ણ સનાતન ધર્મ પરિચય શ્રેણીમાં ઉપસ્થિત સર્વ મહાનુભાવોનું હાર્દિક સ્વાગત છે। મિત્રો સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે। મિત્રો ગઈકાલે આપણે બીજો તબક્કો વેદાંત અને ઉપનિષદો, જેમાં કુલ 108 उपनिषदों से मुक्ति को परिषद मुजब तेमोथी मुख्य 12 उपनिषदों जेना ऊपर आदि गुरु शंकराचार्य भाष्य लख्या छे तेनु प्रथम उपनिषद आपणे ईशावास्य उपनिषद आपणे 14 पॉइंट पद्धतिथी विस्तारथी जोई गया। तो मित्रों આજનો વિષય બીજી ઉપનિષદ કેનો ઉપનિષદ પરિચયને આપણે વિસ્તારથી જોઈશું। તો આજે આપણે સનાતન ધર્મના બીજા મુખ્ય અને અત્યંત મહત્વપૂર્ણ ઉપનિષદ કેન ઉપનિષદ, બીજું નામ કેનો ઉપનિષદ વિશે આપણે 14 સ્ટેપ પદ્ધતિ મુજબ સંપૂર્ણ સ્વતંત્ર અને ઊંડાણપૂર્વકનો પરિચય મેળવીએ। प्रथम तेनु नाम अने व्याख्या तो केन उपनिषद, केन वत्ता उपनिषद अथवा केनो उपनिषद। तो आ उपनिषदनी व्याख्या प्रथम श्लोकनी शरूआत थी ज केने सितम पतति प्रेषितम मनः, એટલે કે કોની પ્રેરણાથી આ મન પોતાના વિષયો તરફ દોડે છે, જેવા જિજ્ઞાસુપૂર્વકના પ્રશ્નોથી થાય છે। કેન શબ્દનો અર્થ થાય છે કોના દ્વારા અથવા કોની શક્તિથી, કોની પ્રેરણાથી। મિત્રો બીજો પોઈન્ટ મૂળ ઉદ્ગમ સ્થાન અને આનો વેદ સાથે સંબંધ। તો આ ઉપનિષદ સામવેદની જૈમિનીય અથવા તલકવાર શાખાનો ભાગ છે। તલકવાર શાખા બ્રાહ્મણ ગ્રંથના 9મા અધ્યાયમાં આવતું હોવાને કારણે તેને તલકવાર ઉપનિષદ પણ કહેવામાં આવે છે। મિત્રો ત્રીજો પોઈન્ટ આની કદ અને રચના। તો કેન ઉપનિષદના કુલ 4 ખંડો એટલે કે 4 ભાગોમાં વહેંચાયેલું છે। તેની મંત્ર સંખ્યા કુલ 34 મંત્રો છે। પ્રકાર प्रथम 2 खंड एटले कविता अने श्लोक एटले के पद स्वरूपे से, ज्यारे पाछळना 2 खंड गद एटले के वार्ता अने कथा रूपे से। मित्रों चौथो पॉइंट प्रश्नोत्तरी। तो आ उपनिषद गुरु अने शिष्य वच्चेना संवाद रूपे एटले के प्रश्न उत्तर रूपे लखायेलुं छे। शिष्य गुरु ने पूछे छे के मन, प्राण, वाणी, ओख अने कान जेवा आपणा इंद्रिय अने अंगोने पोतपोताना काम करवानी शक्ति प्रेरणा कोण आपे छे, दिशा निर्देश कोण करे छे। मित्रों 5मो पॉइंट शांति मंत्र। तो केन उपनिषद सामवेद नो होवाथी तेनो शांति मंत्र आ प्रमाणे छे। मंत्र मित्रों शांति मंत्र मोटो छे एटले खाली आपणे अर्थ जोईए के मारा बधा ज अंगो, वाणी, प्राण, चक्षु, कान अने बधी ज इंद्रियों पुष्ट थाय। उपनिषदों वर्णवेलू बधुं ज ब्रह्म स्वरूप छे। हूँ ब्रह्मनो अस्वीकार न करूँ अने ब्रह्म मारो अस्वीकार न करे। मित्रों 6ठो पॉइंट मुख्य तत्व ज्ञान। तो आ उपनिषद में ब्रह्मनु स्वरूप दर्शावेलू छे। गुरु शिष्यना प्रश्नना उत्तर आपतो समझावे छे। चक्षुष श्रोतस्य श्रोतम्य अर्थात जे ओखनी पण ओख छे, जे काननो पण कान छे, जे वाणीनी पण वाणी छे अने प्राणनो पण प्राण छे, तेज तत्व ब्रह्म तत्व से, परमात्मा तत्व से। तो मित्रों भौतिक ओखो के कान जेने जोई के सोभળી सकता नहीं, परंतु जेना कारणे ओखो जोई सके छे, जेना कारणे कान सोभળી सके छे, तेने ज साचुं ब्रह्म ज्ञान जाणो। આગળનો પોઈન્ટ 7મો मन अने वाणी थी अगोचर। तो उपनिषद स्पष्टता करे से कि परब्रह्म परमात्मा मन अने वाणी नो विषय नहीं,
વાણી દ્વારા તેને વ્યક્ત કરી શકાતો નથી. જે વ્યક્તિ એમ કહે છે કે હું બ્રહ્મને પૂરી રીતે જાણું છું, તો એ વાસ્તવમાં ખરેખર જાણતો નથી, પરંતુ જે સમજે છે કે બ્રહ્મને સંપૂર્ણપણે જાણી શકાતો નથી, તે માત્ર ને માત્ર અનુભવનો જ વિષય છે, તે જ વ્યક્તિ બ્રહ્મ વિશેનું, પરમાત્મા વિશેનું સાચું જ્ઞાન ધરાવે છે. મિત્રો, 8મો પોઈન્ટ કે આ ઉપનિષદના 3જા અને 4થા ખંડમાં એક ખૂબ જ રોચક આખ્યાન આવે છે, એટલે કે કથા આવે છે કે એકવાર દેવો અને દાનવો વચ્ચેના યુદ્ધમાં બ્રહ્મની શક્તિથી, એટલે કે પરમાત્માની શક્તિથી દેવોનો વિજય થયો. પરંતુ દેવોને, એટલે કે ઇન્દ્ર, અગ્નિ, વાયુ વગેરેને એવું અભિમાન થયું કે આ વિજય અમારી શક્તિથી થયો છે, પોતાની શક્તિથી થયો છે. તો આ વિજયનું ખંડન કરવા માટે પરબ્રહ્મ પરમાત્મા યક્ષનું રૂપ લઈને પ્રગટ થાય છે. તેમના અહંકારને તોડવા માટે પરબ્રહ્મ એક અત્યંત તેજોમય યક્ષનું રૂપ ધારણ કરી દેવો સમક્ષ પ્રગટ થયા. તો મિત્રો, આગળનો પોઈન્ટ અગ્નિ અને વાયુદેવની પરીક્ષા કરે છે. તો અગ્નિદેવની પરીક્ષા કરતો અગ્નિદેવ કહે છે કે હું આખી સૃષ્ટિને બાળીને ભસ્મ કરી શકું છું. ત્યારે યક્ષ ભગવાને તેમની સામે એક તણખલું મૂક્યું, ઘાસનું તીનકું, અને બાળવા કહ્યું. તો અગ્નિદેવ પોતાની પૂરી શક્તિ વાપરવા છતાં પણ એ તણખલાને બાળી ના શક્યા. પછી વાયુદેવની પરીક્ષા કરતા યક્ષે કહ્યું, તો વાયુદેવે કહ્યું કે હું આખી સૃષ્ટિને ઉડાડી શકું છું. તો યક્ષે તે જ તણખલું વાયુદેવને ઉડાડવા કહ્યું. વાયુદેવ પણ પોતાની તમામ શક્તિ લગાવી દેવા છતાં પણ તેને સહેજ પણ હલાવી ના શક્યા. તો મિત્રો, આગળનો પોઈન્ટ મા ઉમાદેવીનો ઉપદેશ કે જ્યારે ઇન્દ્રદેવે આ યક્ષનું સત્ય જાણવા આગળ વધ્યા, ત્યારે યક્ષ અદૃશ્ય થઈ ગયા અને તેઓ માતા ઉમા, એટલે કે પાર્વતી પ્રગટ થયા. માતા ઉમાએ ઇન્દ્રને સત્ય સમજાવ્યું કે જે વિજય અને શક્તિનું તમને અભિમાન છે તે તમારી પોતાની નથી, પરંતુ પરબ્રહ્મ પરમાત્માની શક્તિ છે. આ માતા ઉમાદેવીએ દેવોને બ્રહ્મનું જ્ઞાન આપ્યું. મિત્રો, 11મો પોઈન્ટ સાધનાના 3 મુખ્ય આધાર સ્તંભ. તો બ્રહ્મ જ્ઞાન પ્રાપ્ત કરવા માટે કેનો ઉપનિષદ મુખ્ય 3 સાધનો બતાવે છે. એક તપ, એટલે કે ઇન્દ્રિયો અને મનનો સ્વયં કરવો. બીજું દમ, એટલે કે મન અને ઈચ્છાઓ પર કાબુ રાખવું. અને ત્રીજું કર્મ, નિષ્કામ ભાવે સ્વધર્મનું પાલન કરવું. તો મિત્રો, આ 3 એક જ્ઞાનના આધાર છે, પગ છે, અને સત્ય તેનું ઘર છે. તો મિત્રો, 12મો પોઈન્ટ કે આત્મજ્ઞાનમાં આ ઉપનિષદનું મહત્વ. તો કેન ઉપનિષદનો એક અમર મંત્ર છે, ઇહમ ચેદ વેદી દથ સત્યમતિન ચેદી હાટો વેદી મનહંતી વિનિષ્ઠી. તો એનો અર્થ થાય કે જો આ મનુષ્ય જ જન્મમાં જ વ્યક્તિએ આત્મા, એટલે કે બ્રહ્મને જાણી લીધો, તો જ જીવન સાર્થક, એટલે કે સત્ય છે. અને જો આ જન્મમાં તે ન જાણી શક્યો તો ખૂબ જ મોટો વિનાશ, એટલે કે 84નું ચક્કર તેના માટે ચાલુ જ રહેશે. મિત્રો, 13મો પોઈન્ટ વ્યવહારુક લાભ. આનાથી શું લાભ મળે, આને જીવનમાં ઉતારવાથી શું લાભ મળે? તો સૌથી પહેલો અહંકારનો નાશ થાય. તો આ ઉપનિષદ શીખવે છે કે આપણી બુદ્ધિ, શક્તિ, સિદ્ધિઓ આપણી પોતાની નથી, પરંતુ તેની ક્ષમતા આપનાર પરમાત્મા છે. આ વિચાર મનુષ્યને નમ્ર બનાવે છે. પછી બીજો પોઈન્ટ, આંતરિક શક્તિની ઓળખ થયાનાથી. તો બહારથી દેખાતા શરીર અને મનની પાછળ જે મુખ્ય ઉર્જા સ્ત્રોત છે, પ્રેરણા સ્ત્રોત છે, જે ચેતના છે, જેને પરમાત્મા કહીએ છીએ, જે અધિષ્ઠાન તત્વ છે, તેને ઓળખવાની પ્રેરણા મળે છે. મિત્રો, 14મો પોઈન્ટ સારાંશ, નિષ્કર્ષ. તો કેન ઉપનિષદ એ અહંકારથી અનંત તરફ જવાની યાત્રા છે. તે આપણને સમજાવે છે કે આપણે ઇન્દ્રિયો માત્ર માધ્યમ છે, પરંતુ
ખરી શક્તિ તો પાછળ રહેલા બ્રહ્મની જ હોય છે. જે વ્યક્તિ આ સત્ય સમજીને સર્વત્ર બ્રહ્મનો અનુભવ કરે છે, સર્વત્ર પરમાત્માનો અનુભવ કરે છે, દરેકમાં ભગવાન જુએ છે, તે જ અમરત્વ એટલે મોક્ષને પ્રાપ્ત થાય છે. મિત્રો, આજના સત્સંગને અહીં વિરામ આપીએ. આવતીકાલે ત્રીજા ઉપનિષદ કઠ ઉપનિષદમાં આજ સમયે આજ ચેનલમાં ફરી મળીશું. અને મિત્રો, ધર્મનું સાચું જ્ઞાન એ દરેક માનવ માટે અતિ આવશ્યક છે. સાચી શાંતિ, સાચું સુખ જોઈતું હોય તો એ ધર્મના જ્ઞાનથી જ સંભવ છે. અને મુક્તિ તો ધર્મના જ્ઞાન સિવાય સંભવ જ નથી. અને મિત્રો, આ કળીકાળમાં સતત દોડધામ ભર્યા જીવનમાં મોંઘવારીથી પીસાતા, ઘરની જવાબદારીઓથી પીસાતા વ્યક્તિ માટે તો ધર્મનું સાચું જ્ઞાન કઈ રીતે મેળવી શકે? અને મિત્રો, ધર્મનો ખજાનો એ ગુપ્ત ખજાનો છે. મોટા મોટા દળદાર ગ્રંથોમાં અને ગૂઢ ભાષામાં લખાયેલો છે, જે દરેક માણસ સમજી શકતું નથી. અને જો સમજવા જાય તો એ અવળું સમજે છે. તો મિત્રો, મારો એક નમ્ર પ્રયાસ છે કે સનાતન ધર્મના દરેક ગ્રંથનો ગુપ્ત ખજાનો આપના સુધી વિગતવાર 14 પોઈન્ટ પદ્ધતિથી આપના સમક્ષ મૂકું. અને મિત્રો, મારી ફક્ત આપની ભૂખ જગાડવાની છે. ખાવાનું તો તમારે જ પડશે. જેમ ભૂખ ઉગાડવાની દવા ડૉક્ટર આપી શકે, પરંતુ ભોજનની તૃપ્તિ તો ભોજન કરનારને જ મળે છે. તો મિત્રો, મારો વિડીયો કેવો લાગ્યો? અને આપ સંપૂર્ણ સનાતન ધર્મના ગ્રંથોથી માહિતગાર થવા માગતા હોય અને જીવનમાં સાચું સુખ, સાચો આનંદ, સાચી શાંતિ અને અંતે મોક્ષ મનુષ્ય જીવનમાં પામવા માગતા હોય, હાલ કેનો ઉપનિષદ કહી ગયું કે મનુષ્ય ધર્મનું મુખ્ય લક્ષ્ય છે આ જ જન્મમાં મુક્તિ પામવાનું. તો મિત્રો, મુક્તિ પામવા માગતા હોય તો ધર્મ ગ્રંથોનો સાચો સહારો એકદમ જરૂરી છે, ચાહે આપણે માનીએ અથવા ન માનીએ. તો મિત્રો, ચેનલ જરૂર આજથી સબસ્ક્રાઈબ કરી લેજો અને શેર, કોમેન્ટ અને લાઈક તો અવશ્ય કરજો, જેથી વધુના વધુ લોકો સુધી ધર્મનું સાચું જ્ઞાન સરળ ગુજરાતી માતૃભાષામાં પહોંચી શકીએ. તો મિત્રો, ફરી આવતીકાલે મળવાના સંકલ્પ સાથે મારા આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. ગીતા જ્ઞાન ગંગા ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે.